ધ્રોલ, જોડિયા, હાપાવાડા તથા કાલાવડ ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવતી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ. જામનગરમાં મગફળી ઉત્પાદક ખેડૂતોને પોતાની જણસનો યોગ્ય ભાવ મળી રહે તેમજ તેઓને આર્થિક નુકસાની ન જાય તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદ કેન્દ્રો ઊભા કરી મગફળીની ખરીદી કરવામાં આવે છે. જે મગફળી ખરીદીનો રાજ્ય કૃષિ પશુપાલન તથા ગૌ સંવર્ધન મંત્રી રાઘવજીભાઈ પટેલ જામનગર જિલ્લાના ધ્રોલ, જોડિયા, હાપા તથા કાલાવડ એપીએમસી ખાતેથી રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ખેડૂતોની આવક બમણી કરવાના સ્વપ્ને ચરિતાર્થ કરવા રાજ્ય સરકારે અનેક કૃષિલક્ષી યોજનાઓ અમલમાં મૂકી છે અને તેના ભાગરૂપે આજે મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતોને પોતાની જણસનો યોગ્ય ભાવ મળી રહે, બજારમાં યોગ્ય હરીફાઈ ઊભી થાય તેમજ ખેડૂતોને આર્થિક નુકસાનીનો ભોગ ન બનવો પડે તે માટે રાજ્ય સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાનો પ્રારંભ કર્યો છે. વધુમાં મંત્રીએ કિસાન સન્માન નિધિ, પાક ધિરાણ યોજના, વીમા યોજના, સાત પગલાં, ખેડૂત કલ્યાણના સહિતની યોજનાઓથી ઉપસ્થિત ખેડૂત ભાઈઓના માહિતગાર કર્યા હતા અને ખેડૂત સુખી થાય, ગામડાનો વિકાસ થાય અને તેના માધ્યમથી સમગ્ર દેશ સમૃદ્ધ બને તેવું આયોજન સરકાર કરી રહી છે તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં પણ કાલાવડ ખાતે 8,257, જામજોધપુર ખાતે 100,474, જામનગર ગ્રામ્યમાં 4,770, જામનગર શહેરમાં 16, જોડિયા તાલુકામાં 2,557, ધ્રોળ તાલુકામાં 4,580 તેમજ લાલપુર તાલુકામાં 100,762 મળી કુલ 33,363 ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચાણ અંગે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ધરમશીભાઈ ચનિયારા, ખેતી નિયામક ભરતભાઈ મોદી, જિલ્લા કલેક્ટર ડૉક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી મિહિર પટેલ, SSP જનરલ મેનેજર ત્રિવેદી, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ મુંગરા, પૂર્વ ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા, જિલ્લા પુરવઠા અધિકારી દક્ષેશ મકવાણા, જિલ્લા ખેતીવાડી અધિકારી આગઠ સર્વે એપીએમસી ચેરમેન, તાલુકા પંચાયત તથા નગરપાલિકા પ્રમુખ, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના પદાધિકારીઓ અધિકારીઓ તેમજ બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ કંદેડિયા, ZSTV. દિવાળીના પર્વની હાર્દિક શુભકામનાઓ તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સર્વ માટે સુખદાયી તેમજ આરોગ્યમય નીવડે એ જ શુભેચ્છાઓ સાથે પ્રાર્થના. રચનાબેન નંદાણીયા, વોર્ડ નંબર 4, કોર્પોરેટર, જામનગર મહાનગરપાલિકા. દિવાળીના પર્વની હાર્દિક શુભકામનાઓ તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સર્વ માટે સુખદાયી તેમજ આરોગ્યમય નીવડે એ જ શુભેચ્છા સાથે પ્રાર્થના. જૈનબ બેન આઈ ખફી, એડવોકેટ, કોર્પોરેટર, વોર્ડ નંબર 12, જામનગર, ઉપપ્રમુખ, દુઆ ફાઉન્ડેશન, લેડીઝ ચેમ્બર ઓફ કોમર્સ કન્વીનર, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના મંત્રી.
આ પર્વની હાર્દિક શુભકામનાઓ તેમજ નૂતન વર્ષ અભિનંદન. આવનારું નવું વર્ષ આપ સર્વ માટે સુખદાયી તેમજ આરોગ્યમય નીવડે એ જ શુભેચ્છા સાથે પ્રાર્થના. તલોદ ટીઆર ચોકરી આગળ આવેલ રમેશસિંહ ની કિસ્મત ચાની જૂની કોર્ટ સામે છે. એડ્રેસ તલોદ ઉજેડિયા રોડ. દિવાળીના પર્વની હાર્દિક શુભકામનાઓ તેમજ નૂતન વર્ષ અભિનંદન. સાવન પટેલ, આઈટી સેલ કારોબારી સભ્ય, તલોદ ભાજપા, ગામ વક્તાપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર છે 99-747-95-353. દિવાળીના પર્વની હાર્દિક શુભકામનાઓ તેમજ નૂતન વર્ષ અભિનંદન. ભદ્રેશ પટેલ, આઈટી સેલ કારોબારી સભ્ય, તલોદ ભાજપા, ગામ જવાનપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર છે 94-086-51-328. જય શ્રી સ્વામિનારાયણ. ભાઈઓ અને બહેનો, આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ. આવનારું નવું વર્ષ તમારા અને તમારા પરિવાર માટે ખૂબ સુખમય અને સમૃદ્ધિ લાવે અને તમારું આરોગ્ય સારું રહે તેવી આપ સૌને વક્તાપુર સેવા સહકારી મંડળી તરફથી શુભકામનાઓ. નમસ્કાર મિત્રો, પ્રકાશનો પર્વ દીપાવળી આપ સૌની જીવનમાં અજવાળું લાવે અને ખાસ કરીને તલોદ અને પ્રાંતિજની જનતાને શુભેચ્છા પાઠવવા ઈચ્છું છું. એમની જિંદગીની અંદર યશ કીર્તિ, એમનું સ્વાસ્થ્ય સારું રહે એવી શુભકામના પાઠવું છું. વંદે માતરમ. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે હિન્દુઓના પવિત્ર તહેવાર એવા દિવાળીના આગમનના સમયે સૌ દેશવાસીઓ તેમજ તલોદ નગરપાલિકાના નગરજનોને નવું વર્ષ શુભ અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છાઓ. પરમ પરમાત્માને પ્રાર્થના. વંદે માતરમ. ભારત માતા કી જય.